આ બાજુ કોટિંગ કરેલું છે, પાણી ટપતું જ નથી અને આ બાજુ કોટિંગ વગર છે, તમે જોઈ શકો છો। હવે મિત્રો વરસાદમાં તમે બિંદાસ ડ્રાઈવ કરી શકશો કારણ કે આપણી પાસે રેન રિપેલેન્ટ લિક્વિડ આવી ગયું છે। આ રેન રિપેલિંગ કોટિંગ તમે ઘરે બેઠા કરી શકો છો। કઈ રીતે ચાલો તમને બતાવી દઉં। આ લિક્વિડને તમારા ગ્લાસના સરફેસ ઉપર લગાવવાનું છે। આ લિક્વિડને લગાવ્યા બાદ આને 5 થી 10 મિનિટ તમારે સુકાવા દેવું પડશે। હવે આને 10 મિનિટ થઈ ગઈ છે તો આપણે આને ચોખ્ખા પાણીથી સાફ કરી નાખશું। કોટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ। હવે આપણે ટેસ્ટ કરીશું। જો મિત્રો બંનેનો ફરક જોઈ શકો છો। આ બાજુ કોટિંગ કરેલું છે, પાણી ટપતું જ નથી અને આ બાજુ કોટિંગ વગર છે, તમે જોઈ શકો છો। પાણી એકદમ ચોટેલું રહે છે। આ બાજુ જુઓ તમે, પાણી ટપતું નથી। કોટિંગનો ફરક જોઈ શકો છો। જો મિત્રો આ વિડીયો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરો અને આવા નવા અપડેટ માટે અમારા પેજને ફોલો કરો। થેન્ક યુ।